સુરતના કડોદરા નગર ખાતે 4 જેટલા કોરોના પોઝિટિવ કેસ નોંધાતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે સેનેટાઇઝ તેમજ માર્કેટ સમયમાં ફેરફાર કરવાના મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા। સુરતના કડોદરા નગર ખાતે ગતરોજ સાંજ સુધીમાં અલગ અલગ વિસ્તારોમાં 4 જેટલા કોરોના પોઝિટિવ કેસ નોંધાતા સેનેટાઇઝ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી। તેમજ દેસાઈ પડિયામાં રહેતા ભાજપ અગ્રણી આગેવાનનું નિધન થવા પામ્યું હતું, જેમના પણ અગાઉથી જ કોરોના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમની તબીબી નિરીક્ષણ હેઠળ સારવાર ચાલી રહી હતી, જેમનો કોરોના રિપોર્ટ ગતરોજ પોઝિટિવ આવતા નગરપાલિકાના કારોબારી સમિતિના અધ્યક્ષ અંકુરભાઈ દેસાઈ દ્વારા સાવચેતીના ભાગરૂપે નગરપાલિકાના ચીફ ઓફિસર મિત્તલબેન સાથે સંકલન સાંધી તેમજ અન્ય નગરસેવકો સાથે સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે તેવા ઉમદા વિચારશીલ ઉદ્દેશ્ય સાથે ટેલિફોનિક સંવાદ સાધવામાં આવતા મહત્વનો નિર્ણય ઉપર મહોર મારવામાં આવી હતી। કડોદરા નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા દુકાનધારકો વ્યાપારીઓને તાકીદ તથા વિનમ્ર ભાવ સાથે જણાવવામાં આવ્યું હતું કે શનિવાર રોજથી સવારે 8 વાગ્યાથી તેઓ પોતાનો વ્યાપાર ધંધો શરૂ કરી શકશે, જે સાંજ 6 વાગ્યા સુધી ચાલુ રાખી શકશે, તેમજ સરકારશ્રીના દિશાનિર્દેશનું પાલન કરવાનું રહેશે। ઉલ્લેખનીય છે કે અગાઉ પણ જે તે દિવસે કડોદરા નગર ખાતે કોરોના પોઝિટિવ કેસ નોંધાતા આવ્યા છે ત્યારે કડોદરા નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા વિશેષ રૂપથી કદમ ઉઠાવવામાં આવી રહ્યા છે, જે કડોદરા નગર વહીવટીતંત્રની સજાગતાના દર્શન કરાવે છે। જોકે વેપાર ધંધા રોજગારને લઈને લેવામાં આવેલા સમય ફેરફારનો નિર્ણય આવશ્યક ચીજ વસ્તુની દુકાનોને લાગુ પડશે નહીં। આજ રોજ કડોદરા નગરપાલિકામાં કમલપ્રભા એપાર્ટમેન્ટ, શ્રીનિવાસ સોસાયટી, બાલાજીનગર અને અરહિન પાર્કમાં એક કોરોનાનો પોઝિટિવ કેસ આવ્યો છે અને ગઈકાલે દેસાઈ ફળિયામાં એક ભારતીય જનતા પાર્ટીના પીઢ આગેવાન યશવંતભાઈ ડાજીનું અવસાન થયેલું હતું, જેમનો પણ આજે કોરોનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે, જેના પગલે હાલ નગરપાલિકા દ્વારા કેવા પગલાં લેવામાં આવ્યા? કોરોનાનું વધુ પડતું સંક્રમણને કારણે કડોદરા નગરપાલિકામાં આજે નગરપાલિકા દ્વારા કડોદરા વિસ્તારમાં આવેલ તમામ કોમ્પ્લેક્સો અને દુકાનોમાં આવતીકાલથી સવાર 9 થી 4 સુધી ધંધા રોજગારો અને દુકાન ખુલ્લી રાખવામાં જણાવવામાં આવેલ છે। અંકુરભાઈ, આ જે આપણે નિયમ રાખ્યો છે એનો નિયમનો કોઈ ઉલ્લંઘન કરશે તો એના ઉપર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે? આજો તે પણ અમે લેખિતમાં દરેક કોમ્પ્લેક્સોના પ્રમુખોને જાણ કરી છે ને અમે દંડની જોગવાઈ રાખેલ છે। બ્યુરો રિપોર્ટ, ટીવી 9 ઇન્ડિયા।